હવે જો ધોરણ 6 માં પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.6 પ્રશ્ન નંબર 1 નો ગુસાઅ શોધો. એના લગભગ આપણે મોસ્ટ ઓફ એટલે કે મોટા ભાગના દાખલા પૂરા કરી દીધા. અને જે લોકો ગેરહાજર હતા એ બીજા જોડેથી લઈ અને તમારી પૂર્તિ કરી લેવાની છે. બરાબર. એક દાખલો શીખવાડો એટલે પાછળના લગભગ બધા દાખલા આવડશે. અને બીજું એ કે લગભગ આપણે 1 કે 2 દાખલા જ બાકી છે. રેડી? શું કે છે કે 18, 54 અને 81 નો ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસાઅ કેટલો થાય? સીધી રીતે આમ તો લગભગ 2 દિવસથી બધા પ્રેક્ટિસ કરે છે એટલે લગભગ દાખલા બધાને આવડે છે. પણ તોય નાની નાની ભૂલ થાય છે કે ડાયરેક્ટ ઠેકડો મારીને 3 ભાગ ચાલતો હોય તો ડાયરેક્ટ 51 ભાગ ચાલી જાય. એવું નહીં કરવાનું. પહેલા એને તમારે જોવાનું. અને મેં બધી વિભાજ્યતાની ચાવી તમને શીખવેલી છે. 2 ની ચાવી શું કહે છે, 3 ની શું કહે છે, 4 ની શું કહે, 5, 6, 8, 9, 11 સુધીની તો આપણને આવડવી જોઈએ આપણા ધોરણ પ્રમાણે. બરાબર? કે 2 ની ચાવી એવું કહે છે કે પાછળ જો બેકી સંખ્યા હોય તો એનો 2 ભાગ પડે. બેકી સંખ્યા કઈ કઈ હોય? 0, 2, 7, તો આનો 2 ભાગ ચાલે. 3 માટેનો નિયમ છે કે સરવાળો જો 3 થી ભાગી શકાય તો આપેલી સંખ્યાને 3 થી ભાગી શકાય. 4 માટેના છેલ્લા 2 અંકો જો ભાગી શકાતા હોય 4 થી તો સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. 5 માટેની ચાવી છે કે 0 કે 5 એકમના અંકમાં હોય તો એને આપણે 5 વડે ભાગી શકીએ. 6 માટેનો નિયમ છે કે 2 અને 3 બંને વડે ભાગી શકાય તો 6 વડે પણ ભાગી શકાય. 7 ની ચાવી નથી. 8 નો નિયમ છે કે છેલ્લા કેટલા અંકો? 3 અંકોને જો તમે ભાગી શકો 8 વડે તો આખી સંખ્યાને 3 વડે ભાગી શકાય. 9 નો નિયમ કે સરવાળાને 9 વડે ભાગી શકાય તો સંખ્યાને 9 વડે ભાગી શકાય. 10 માં છેલ્લે શું મળવું જોઈએ? તો કે 0 હોય એકમનો અંક તો એને 10 વડે ભાગી શકાય. 11 નો નિયમ જમણી બાજુથી એકી સ્થાન ને જમણી બાજુથી બેકી સ્થાન બંનેના સરવાળાના તફાવત કાં તો 0 મળે અને કાં તો 11 નો ગુણક મળે તો 11 વડે ભાગી. આટલું તમને આવડતું હોય એટલે લગભગ ક્યાંય ભૂલ પડે નહીં. પણ તોય હજે તમે ઉતાવળ કરી જાવ છો. ખોટી ઉતાવળ નહીં કરવાની. સમજાય છે? પહેલા સંખ્યાને જોવાની કે આ વિભાજ્યતાની ચાવીમાંથી કોઈ પણ વડે ભાગી શકાતું ન હોય તો એ અવિભાજ્ય સંખ્યા હોય, નહીંતર એ અવિભાજ્ય સંખ્યા હોય નહીં. કાલની જ વાત લઈએ કે આપણે 51 વાળો જે દાખલો હતો એમાં ડાયરેક્ટ તમે 51 કરી નાખ્યા તો આવી રીતે ન ચાલે. કેમ કે આ સંખ્યાનો સરવાળો 6 થાય. 6 ને તમે 3 વડે ભાગી શકો એટલે 51 ને પણ 3 વડે ભાગી શકાય છે. 3 એકા 3 ને 3 સતુ 21, 17 ભાગી. પછી આ 17 છે એ અવિભાજ્ય સંખ્યા છે તો પછી 17 એકા 17 તમે લખી શકો. સમજાય છે? અહીંયાથી આગળ તમે 17 એકા 17 લખી શકો. પણ જો ભાગ પડતા હોય તો પેલા ભાગ પાડવા. સમજાય? ત્રણ સંખ્યા 18, 54, 81. સંખ્યા એકી કે બેકી એ પેલા જોઈ લેવાનું. જો બેકી સંખ્યા હોય તો 2 ભાગ પડે. જો એકી સંખ્યા હોય તો એકી સંખ્યા વડે ભાગ પડે. 2 પડે, 4 પડે, 6 પડે. ઉર્વશી નહીં, સંખ્યા કેવી છે એવું પૂછું છું. બેકી સંખ્યા છે. બેકી સંખ્યા છે એટલે એનો પહેલા 2 ભાગ પડવાનો. જો ડાયરેક્ટ આવડી જાય તો કઈ ભાગાકાર કરવા બેસવું પડે નહીં. 2 9 18, 3 3 9, 3 હવે સ્ટેપ બાય સ્ટેપ મારે તમને લાંબુ કરીને નહીં શીખવાડવું પડે. ટૂંકમાં તમને સમજાઈ જવું પડે. 54 નો સમજાય. 2 2 2 7 2 ભાગ પાડતા 27 21 બેકી તો 3 ભાગ પાડવાનો. 3 9 3 ભાગ પાડતા 9 નો 3 ભાગ જરૂર જ નથી. અહીં આપેલું જ છે. 81 1 બેકી સામૂહિક જવાબ નો આપો. એકી સંખ્યા હોય એટલે એકી સંખ્યા વડે ભાગવી પડે. નાનમ લઈને એકી કોણ? રેડી? 3 ભાગો. 3 2 ને 3 સતુ થઈ ગયો ભાગાકાર.
3 એ ભાગાકાર કરતા 27 મળે. 27 ની બેઠી નિસરણી અહીં છે કે નથી? રેડી? હવે 18 ના અવિભાજ્ય અવયવ 2 54 ના અવિભાજ્ય અવયવ 81 ના અવયવ. કયા કયા છે? હવે શું લેવાનું? 18, 54 અને 81 ના સામાન્ય અવિભાજ્ય અવયવ. સરખી સંખ્યા લેવાની. 2 છે, 3 હવે કોઈ સંખ્યા સરખી છે એટલે મળ્યા 3 ત્યાર પછી 18, 54 અને 81 નો ગુસાઅ 3 ગુણ્યા 3 એટલે કે 9 થાય. સમજાય છે? આવડશે?